हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે બનતું ગોળ કેરીનું અથાણું। ઉનાળો આવતાની સાથે દરેક ગુજરાતીઓના ઘરમાં અથાણું બનાવવાનું સ્ટાર્ટ થઈ જાય છે। તો પરફેક્ટ ગોળ કેરીનું અથાણું કઈ રીતના થાય તો હું તમને આજે પરફેક્ટ અથાણાની રેસીપી બતાવીશ। તો તેની અંદર જે કેરી ગાજર ખારેક બધું જ હોય છે તે લાંબા સમય સુધી બહુ કડક પણ નહીં અને સોફ્ટ પણ ના થાય તેવું હોય છે। સાથે જ તેમાં ઉમેરેલો ગોળ ઓગળી પણ જાય અને પાણી પણ છૂટું ના પડે અને મસાલો એકદમ લચકા જેવો થાય અને અથાણાનો કલર આખું વરસ એકદમ લાલ ચટક રહે તેના માટે તમારે કેરીની પસંદગી, મસાલાની પસંદગી અને અથાણું બનાવવામાં અપાતો સમય અને પરફેક્ટ મેજરમેન્ટ હોય ને તો અથાણું આખું વરસ સારું રહે છે। તો ચલો મારી સાથે તેલનો વઘાર કર્યા વગર એકદમ ટ્રેડિશનલ રીતે ગોળ કેરીનું અથાણું બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા એકદમ મજેદાર અથાણું બનાવવા માટે મેં અહીંયા 750 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે। તમે ગમે તે કેરીનું અથાણું બનાવી શકો છો। કેરી આવી એકદમ કડક અને ફ્રેશ હોય તેવી કેરીની પસંદગી કરવાની। પોચી પડેલી કેરી ક્યારેય અથાણું બનાવવામાં ઉપયોગમાં ના લેવી। કેરીને મેં ધોઈને તેને કોટનના કપડાથી સરસ રીતના કોરી કરી લીધી છે। હવે કેરીની છાલ કાઢી લેશું। આ રીતના ચપ્પાથી ઉપરનો ભાગ કાઢીને પછી છાલ કાઢી લેશું। આ અથાણું આપણે ટ્રેડિશનલ રીતે જ બનાવીશું। હવે કેરીના કટકા કરી લઈએ। તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા કટકા કરી શકો છો। તમે 1 કિલો કેરી લ્યો તો લગભગ 2 કિલો અથાણું બનીને તૈયાર થશે। 1 કિલોની સામે મસાલા કેટલા લેવા તેનું પરફેક્ટ માપ હું તમને આગળ બતાવીશ, તો વિડીયો અંત સુધી જોજો। કેરીના કટકા તૈયાર થઈ ગયા છે તો તેને હવે આપણે એક તપેલીમાં લઈ લઈશું। તો તૈયાર કરેલા કટકામાં 3 ટેબલ સ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન હળદર પાવડર નાખીને મીઠું અને હળદર પાવડરને કટકામાં સારી રીતના મિક્સ કરી દઈએ। હવે તેને આ રીતના ઉછાળીને મિક્સ કરી દઈએ। જેમ જેમ મીઠું મિક્સ થશે તેમ તેમાં કેરીનું પાણી છૂટું પડશે। હવે કેરીના કટકાને કાણાવાળી પ્લેટ ઢાંકીને 3 દિવસ અને 3 રાત મીઠા હળદરમાં રહેવા દઈશું અને દિવસમાં 2 વખત કેરીના કટકાને ઉપર નીચે કરી દેવા। જ્યારે કેરીના કટકાને 2 રાત અને 2 દિવસ મીઠા હળદરમાં થાય એટલે આપણે એક કેરીને છીણી લઈશું। કુલ આપણે 1 કિલો કેરી લીધી છે, તેમાંથી 750 ગ્રામ કેરીના કટકા કર્યા અને 250 ગ્રામ કેરીને છીણી લઈશું। તો ઘણા લોકો કહેતા હોય છે કે ગોળ કેરીના અથાણામાં રસો બરાબર નથી થતો। શરૂઆતમાં અથાણું બનાવ્યું હોય ત્યારે રસો હોય છે, પછી રસો સુકાઈ જતો હોય છે। તો આજે હું તમને એક અલગ જ રીતથી અથાણું બનાવતા શીખવાડીશ। કેરીની છાલ સરસ રીતના કાઢી લીધી છે, હવે તેને ખમણી વડે છીણી લઈશું। તો તેમાં આપણે 2 કેરીના કટકા કર્યા અને 1 કેરીને છીણીને ઉપયોગમાં લઈશું। જે દિવસે કટકા કેરીના કર્યા ત્યારે મેં તમને 2 કેરી એટલે કે 750 ગ્રામ કેરી બતાવી હતી। હું બજારમાંથી જ 750 ગ્રામ કેરી લઈ આવી હતી। જો ત્યારે જ હું 1 કિલો કેરી લઈ લઉં તો આ 1 કેરીનું છીણ 2 દિવસ બાદ કરવાનું હતું, કારણ કે કટકામાં મીઠું હળદર ચડતા સમય લાગે છે, પણ કેરીના છીણમાં 1 દિવસ અને 1 રાતમાં મીઠું હળદર સરસ રીતના ચડી જાય છે। અને એક સાથે 1 કિલો કેરી લઈએ તો 1 કેરીનું આપણે છીણ 2 દિવસ બાદ કરવાનું હતું। તે વાસી અને પોચી પડી જાય
અને અથાણું બનાવવામાં હંમેશા ફ્રેશ કેરીનો જ ઉપયોગ કરવો. એટલે હું આજે 250 ગ્રામ એટલે કે 1 કેરી બજારમાંથી લઈ આવી. તેને આપણે છીણીએ છીએ. કેરીનું છીણ તૈયાર થઈ ગયું છે તો તેને આપણે તપેલીમાં ટ્રાન્સફર કરી લઈએ. કુલ આપણે 1 કિલો કેરીનું અથાણું બનાવવાનું છે તો તેમાંથી આપણે 750 ગ્રામ કેરીના કટકા કર્યા અને 250 ગ્રામ કેરીનું છીણ કર્યું. તો તેમાં 1.5 ચમચી મીઠું અને 1 ચમચી હળદર પાવડર નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. અને હવે આ કેરીના છીણને 1 દિવસ અને 1 રાત મીઠા હળદરમાં રહેવા દઈશું, જેથી કરીને કેરીમાં રહેલ પાણી અલગ થઈ જશે. આ કેરીના છીણને દિવસમાં 2-3 વખત ચમચા વડે ઉપર નીચે કરી લેવાનું, એટલે બધા જ છીણમાં મીઠું હળદર સરસ રીતના ચડી જાય. હવે કેરીના કટકાને 3 દિવસ અને 3 રાત થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આમાં પાણી જે ખટાશવાળું હોય તે અલગ થઈ ગયું છે. કેરીના છીણને પણ 1 દિવસ અને 1 રાત થઈ ગયા છે. તો તેમાં છીણની અંદર જ પાણી હશે, એટલે તેમાં બહાર પાણી નહીં દેખાય. કેરીના છીણને એક કાણાવાળા વાસણમાં રાખીને પાણીને નિતારી લઈએ. ત્યાર પછી હાથની મદદથી આ રીતના પ્રેસ કરીશું, એટલે પાણી બધું નીકળી જશે. આ ખાટું પાણી નીકળે તેને ફેંકી દેવાનું નથી. તે પાણીને આપણે ખારેક પલાળવામાં ઉપયોગમાં લઈશું. હવે કટકામાં પાણી છે તેને પણ ચારણીમાં કાઢી લઈશું, એટલે કટકા ચારણીમાં રહી જશે અને પાણી અલગ થઈ જશે. હવે કટકા અને છીણ છે તેને કોટનના કપડા પર સૂકવી દઈશું. આ કટકા અને છીણને તડકે કે પંખા નીચે નથી સૂકવવાના. થોડો થોડો બહારનો પવન આવતો હોય ત્યાં સૂકવવા. પંખા નીચે સૂકવવાથી કટકા છે તે ચવળ થઈ જાય છે. આને આપણે કેરીના કટકામાંથી પાણીનો ભાગ સુકાઈ જાય ત્યાં સુધી સૂકવીશું. હવે આ જે ખાટું પાણી છે તેમાં આપણે ખારેકને પલાળી દઈશું. ખારેકના મેં ઠળિયા કાઢીને આ રીતના નાના કટકા કરી લીધા છે. તો આ ખારેકને 3 કલાક આપણે ખાટા પાણીમાં પલાળી દઈશું. કેરીના કટકા અને છીણ સુકાય છે ત્યાં ફટાફટ આપણે અથાણાનો મસાલો તૈયાર કરી લઈએ. તો 1 કિલો કેરીની સામે 100 ગ્રામ ધાણાના કુરિયા, 100 ગ્રામ મેથીના કુરિયા, 50 ગ્રામ રાઈના કુરિયા, 50 ગ્રામ વરિયાળી, 1 ટેબલ સ્પૂન મરી અને 1 ટેબલ સ્પૂન આખા ધાણા, અને તેની જ સાથે અહીંયા ગાજરની ડ્રાય ચીરો લેશું. આ ગાજરની ચીરોને મેં શિયાળામાં ગાજરની છાલ કાઢીને તેની ચીરો કરીને તેમાં 1 ચમચી મીઠું નાખીને 2 કલાક રાખી હતી. પછી તે મીઠાવાળું પાણી કાઢીને તેમાં 1 કિલો ગાજરની ચીરોમાં 250 ગ્રામ ખાંડ ઉમેરીને તેને 12 કલાક ખાંડમાં રહેવા દીધી હતી. ત્યારબાદ 12 કલાક બાદ તેને ખાંડના પાણીમાંથી કાઢીને ગાજરની ચીરોને તડકે 2 દિવસ સૂકવી હતી. હવે આ ચારેય કુરિયાને આપણે મિક્સર જારમાં અધકચરા પીસી લઈશું. અધકચરા પીસેલા ધાણાના કુરિયાને એક મોટા વાસણમાં લઈશું. મેથીના કુરિયાને પણ અધકચરા પીસી લીધા છે. અધકચરા પીસેલા રાઈના કુરિયાને પણ ધાણા મેથીના કુરિયા ભેગા ઉમેરી દઈશું. વરિયાળીને પણ આપણે અધકચરી પીસીને ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન મરી લઈશું. 1 ટેબલ સ્પૂન આખા ધાણા લઈશું. 1 ટેબલ સ્પૂન હિંગ લઈશું. અને 1 ટેબલ સ્પૂન મીઠું, 1 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 કપ લાલ મરચું પાવડર ઉમેરીને બધા જ મસાલાને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે 1 કિલો કેરીની સામે 1 કિલો ગોળ મેં છીણીને તૈયાર કર્યો છે તે ઉમેરી દઈશું. અથાણું બનાવવા માટે આવો કોલ્હાપુરી ગોળ લેવાનું. આ ગોળ ઉમેરવાથી અથાણામાં પાણી પણ નહીં થાય. ગોળને સારી રીતના મિક્સ કરી દઈએ.
હવે કેરીના કટકા અને છીણને સૂકવ્યા છે તેને જોઈ લઈએ. તો ખારેકને પણ મેં 3 કલાક ખાટા પાણીમાં પલાળીને 1 કલાક પહેલા કટકાને સૂકવ્યા હતા. તો તે પણ સુકાઈ ગયા છે અને કેરીનું છીણ પણ સરસ રીતના સુકાઈ ગયું છે. અને કટકાને પણ આ રીતના પ્રેસ કરીએ તો પાણી નીકળતું નથી, એટલે તે સુકાઈને અથાણા માટે પરફેક્ટ છે. આ કટકાને અને છીણને મેં 15 કલાક માટે સૂકવ્યા હતા. હવે કેરીના કટકા, કેરીનું છીણ અને ખારેકના કટકાને મેં 3 કલાક ખાટા પાણીમાં પલાળીને 1 કલાક સૂકવ્યા હતા. તે અને ગાજરની ચીરોને મસાલામાં ઉમેરી દઈશું અને બધા જ વસ્તુને મસાલામાં હાથથી સારી રીતના મિક્સ કરી દઈએ. અથાણું બનાવતી વખતે ઘણી બધી વાતોનું ધ્યાન રાખવાનું હોય છે, જેવી કે અથાણું બનાવવામાં સ્વચ્છતા રાખવી, વાસણ ચોખ્ખા રાખવા, મસાલા નવા વાપરવા, તેલ નવું વાપરવું. મસાલામાં ગોળ, કેરી, ગાજર બધું મિક્સ થઈ ગયું છે. પછી હવે એક કડાઈમાં ગેસની લો ફ્લેમ ઉપર 2 કપ એટલે કે વજનમાં 250 ગ્રામ તેલ ગરમ મૂકીશું. આ અથાણામાં તમે ગમે તે તેલનો ઉપયોગ કરી શકો છો. તેલમાં ધુવાળા નીકળે તેવું તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને ઠંડુ થવા દઈશું. હલકું એવું તેલ ગરમ છે, તો હલકા ગરમ તેલમાંથી અડધું તેલ ગોળ કેરીના મિશ્રણમાં ઉમેરી દઈશું અને સારી રીતના મિક્સ કરી દઈશું. થોડું ગરમ તેલ ઉમેરવાથી મસાલામાં રહેલા રાઈ, મેથી, ધાણાના કુરિયા છે તે સતળાઈ જશે. ફરી આપણે થોડું તેલ ઉમેરીને મિક્સ કરી દઈએ. બાકીનું તેલ છે તે અથાણું ભરાઈ જાય પછી બરણીમાં નાખીશું. આપણે જેમ મિક્સ કરીશું એટલે ગોળ ઓગળવા લાગશે અને મસાલા, તેલ બધું મિક્સ થઈને તેલ અલગ થઈ જશે અને અથાણાનો કલર એકદમ લાલ ચટક આવી જશે. અથાણામાં ગોળને ઓગળતા 3 દિવસનો સમય લાગશે. આ અથાણાને અત્યારે બરણીમાં નહીં ભરીએ. આને ઢાંકીને 3 દિવસ રહેવા દઈશું અને દિવસમાં 2 વખત અથાણાને ચમચા વડે હલાવીને ઉપર નીચે કરી લેવાનું, એટલે ગોળ ઓગળીને મિક્સ થઈ જશે. 3 દિવસ બાદ અથાણાને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ગોળ અથાણામાં સરસ રીતના મિક્સ થઈ ગયો છે અને કલર પણ સરસ આવી ગયો છે. અને છતાં આમાં ગોળના ટુકડા રહી ગયા હોય તો ચિંતા ના કરવી, સમય જતાં તે સારી રીતના મિક્સ થઈ જશે. અહીં તૈયાર થયેલા ગોળ કેરીના અથાણાને આખું વર્ષ એ જ સ્વાદ અને એ જ કલર રાખવા માટે કાચની બરણી જ પસંદ કરવી. કાચની બરણીને મેં સરસ રીતના ધોઈને કોટનના કપડાથી કોરી કરીને તેને 1 દિવસ તડકે તપાવી લીધી છે, એટલે તે ભેજ રહિત થઈ જાય. અથાણાને બરણીમાં ભરી દઈશું. કેરીના કટકાને અને કેરીના છીણને કેટલા દિવસ મીઠા હળદરમાં રાખવા અને કેટલા દિવસ સૂકવવા તે બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે અથાણું બનાવશો તો તમારું અથાણું પણ આવું લાલ ચટક અને લચકાદાર બનીને તૈયાર થશે. અથાણું ભરાઈ જાય પછી તેને કપડા વડે બરણીને આસપાસ સાફ કરી લઈશું અને ઉપરથી તેલ આપણે રાખ્યું હતું તે નાખીશું અને અથાણાને આ રીતના તેલમાં બુડબુડા કરી દઈશું. હવે ઢાંકણ ટાઈટ બંધ કરી દઈશું. આ અથાણું તમે ફ્રીજ વગર 1 વર્ષ શું 2 વર્ષ આવું ને આવું આ જ કલર અને આ જ સ્વાદમાં રહેશે. તો પરફેક્ટ માપ સાથે અને ટ્રેડિશનલ રીતથી અને વઘાર કર્યા વગરનું ગોળ કેરીનું અથાણું બનીને તૈયાર છે. તો જરૂર તમે એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.